દિવાળી માટે ખાસ ઘણા બધા વ્યુઅર્સની ડિમાન્ડ પર આજે કિચન સિરીઝમાં એક નહીં પણ બે પ્રકારની ચકરી બને છે. પણ આ ચકરીમાં આપણે ફક્ત એક જ નવું ઇન્ગ્રેડિયન્ટ એવું ઉમેરશું જેથી ચકરી બિલકુલ કઠણ નહીં બને અને ફરસી તો એવી બનશે ને કે મોંમાં મૂકતા જ રવો રવો થઈ અને ઓગળી જાય. પણ જેને ચકરી બનાવવાની આ રીત લાંબી અને કંટાળાજનક લાગતી હોય ને તેના માટે આપણે બીજી રીતથી માત્ર 15થી 20 મિનિટમાં બની જાય તેવી ઇન્સ્ટન્ટ અને ફરસી ચકરી પણ બનાવીએ. તો બંને અલગ અલગ રીતથી ચકરી બનાવવાની રીત જોઈ અને પછી કહેજો કે તમને બેમાંથી કઈ રીતની ચકરીની રીત વધારે પસંદ આવી. મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી ફરસી ચકરી બનાવવા માટે સફેદ કોટન કે પછી મલમલનું કાપડનો ટુકડો લઈ અને આ રીતે પાથરી દઈશું. હવે 2 કપ ઘઉંનો ઝીણો લોટ કાપડના ટુકડા ઉપર ઉમેરી દઈએ. લોટ ઉમેર્યા પછી કપડાના સામસામેના કોર્નર એકઠા કરી આ રીતે બંને ગાંઠ વાળી દઈ અને પોટલી વાળી તૈયાર કરી લઈશું. પોટલી બની જાય ને એટલે આ બનાવેલી પોટલીને કુકરના ખાનામાં ગોઠવી દઈશું. ત્યાર પછી કુકરના તળિયે પાણી અને હોલવાળી ડીશ ઉમેરી તેમાં પોટલી રાખેલા ખાનાને ગોઠવી દેવાનું છે અને ખાના ઉપર યાદ કરી ડીશ પણ ઢાંકી દેવાની જેથી કુકરમાં લોટ બફાવા સમયે લોટમાં પાણી ના ચડી જાય. હવે કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરને રાખી કુકરમાં 3 સીટી કરી લઈશું. અહીં કુકરમાં 3 સીટી કરી કુકર ઠંડુ થઈ ગયા પછી હવે કુકરનું ઢાંકણ ખોલી લઈએ. સાથે જ ખાનાની ઉપરની ડીશ કાઢી પોટલીવાળું ખાનું પણ બહાર કાઢી લઈશું. હવે ખાનામાંથી લોટની પોટલી પણ બહાર કાઢી લઈએ અને ગાંઠો ખોલી લેવાની છે. પોટલી ખોલતા જ જુઓ બફાયેલો ઘઉંનો લોટ છે ને તે કડક થઈ ગયો છે. પણ આ લોટને જરા એવો પ્રેસ કરતા આ રીતે હાથથી જ આરામથી ટુકડા થઈ જશે. બસ હાથ વડે આ રીતે લોટના નાના નાના ટુકડા કરી લેવાના છે. બાફેલા લોટના આવા નાના નાના ટુકડા થઈ જાય ને એટલે મિક્સરના ગ્રાઇન્ડિંગ જાર લઈશું અને સમય તેટલા બાફેલા લોટના નાના ટુકડા છે ને તે જારમાં ઉમેરી દેવાના છે. જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં હવે તેને પીસી લઈશું જેથી લોટના બધા ટુકડા છે ને તે એકદમ સરસ પીસાઈ જાય. પીસેલા લોટને હવે એક બાઉલમાં કાઢી લેવાનો છે. આ જ રીતે બધા લોટને પીસ્યા પછી બાઉલમાં કાઢી લેવાનો છે. અહીં જુઓ એક પણ નાના ગાંઠા કે ટુકડા વગરનો લોટ એકસરખો પીસાઈ અને સ્મૂથ થઈ ગયો છે. તો ચકરી બનાવવા માટે આ લોટમાં મસાલો પણ કરી લઈએ. પ્રથમ 3 થી 4 લીલા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડાની એકદમ ઝીણી પેસ્ટ ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. તેની સાથે 1/4 કપ જેટલું ખાટું દહીં પણ ઉમેરવાનું છે. હવે આ ચકરી એકદમ મોંમાં મૂકતા ઓગળી જાય તેવી ફરસી બનાવવા માટે એક ખાસ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરશું. અહીં મેં અડધી ટીસ્પૂન દૂધની મલાઈ લીધી છે જે ચકરીના આ લોટમાં ઉમેરવાથી ચકરી તળાયા પછી કડક ના થતાં એકદમ ફરસી બનશે. મલાઈ ઉમેરાઈ જાય ને પછી ચમચી વડે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે જેથી દહીં, મલાઈ અને મસાલા બધું લોટમાં સરસ ભળી જાય. બધું મિક્સ થઈ ગયા પછી 1 કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીં આ લોટ છે ને તે સોફ્ટ ના બાંધતા થોડો એવો કઠણ બાંધીશું. લોટ બંધાયા પછી જુઓ બહુ વધારે સોફ્ટ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં તેવો લોટ બંધાઈ ગયો છે. તો આ લોટમાંથી હવે આપણે તુરંત જ ચકરી બનાવી લેવાની છે. ચકરી બનાવવા માટે સેવ ગાંઠિયા પડાવવાનું મશીનમાં ચકરીની આવી પ્લેટ આવે છે ને તે લઈશું. હવે થોડું એવું તેલ મશીનની અંદરની સાઈડ લગાવશું. એ જ રીતે ચકરીની પ્લેટમાં પણ થોડું એવું તેલ લગાવી લઈશું. ત્યાર પછી ચકરીના લોટમાંથી મશીનમાં સમાઈને એટલો અડધો લોટ લઈ આ રીતે સહેજ એવો હાથ વડે રોલ વાળી અને મશીનમાં ઉમેરી દેવાનો છે. હજી મશીનમાં થોડી જગ્યા ખાલી છે તો થોડો વધારે લોટ પણ ઉમેરી દઈશું. ત્યાર પછી ચકરીની પ્લેટ રાખી અને ઢાંકણ એકદમ સરસ રીતે બંધ કરી દેવાનું છે. મશીનમાં લોટ બરાબર પેક થઈ જાય ને એટલે હવે કોઈ પણ ડીશ અથવા ચોખ્ખી સરફેસ પર આ રીતે મશીન વડે ધીમે ધીમે ચકરી પાડી લેવાની છે. અહીં આજે આપણે જે માપથી લોટમાં બધી સામગ્રી ઉમેરી છે ને તે જ માપથી સામગ્રી ઉમેરશો ને તો લોટમાંથી ચકરી બનાવવા વખતે પણ તે જરા પણ નહીં તૂટે અને એક સરખી ચકરી પડશે. સાથે તળાવા સમયે પણ છૂટી નહીં પડે. જુઓ કેટલી સરળતાથી બધી ચકરી બની રહી છે.
જ રીતે મેં અહીં બધા જ લોટની ચકરી પાડી અને તૈયાર કરી લીધી છે. તો બીજી તરફ મીડિયમ ટુ લો ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં બનાવેલી ચકરી છે ને તે એક પછી એક ધીમે ધીમે કરી અને ઉમેરી દેવાની છે. પણ હા, ચકરી બધી જ એકસાથે ના ઉમેરતા, માત્ર કઢાઈમાં ફેલાય અને સમાઈ જાય ને એટલી જ ઉમેરશું, જેથી તે તળાય અને તૂટી ના જાય. તેલમાં ઉમેરતા ચકરી છે ને તે આપોઆપ ઉપર આવી જશે. હવે ગેસને લો ફ્લેમ પર રાખી અને ચકરીને તળાવવા દઈશું. અહીં ચકરીની સાઈડ ચેન્જ કરવામાં જરા પણ ઉતાવળ નહીં કરવાની. ચકરી લગભગ એક સાઈડ તળાય અને 2 મિનિટ જેવો સમય થાય ને પછી જ એક પછી એક ચકરીની સાઈડ ચેન્જ કરવાની છે, જેથી ચકરી જરા પણ છૂટી નહીં પડે અને તૂટશે પણ નહીં. બધી ચકરીની સાઈડ ચેન્જ થઈ ગયા પછી ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર લગભગ વધારે 4 થી 5 મિનિટ આ ચકરીને તળાવવા દઈશું. અહીં જુઓ, ચકરી તળાય અને ટોટલ લગભગ 6 મિનિટ જેવો સમય થયો છે અને ચકરી તળાય અને બધી તેલમાં ડૂબી અને તળિયે બેસી ગઈ છે. બસ ગોલ્ડન બ્રાઉન કલર સાથે ચકરી તળાય અને તળિયે ડૂબી જાય ને એટલે તે પરફેક્ટ તળાઈ ગયાની નિશાની છે. આ સમયે ચકરીને તેલમાંથી નિતારી અને બહાર કાઢી ડીશમાં લઈ લેવાની છે. લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે તળાઈને પરફેક્ટ ક્રિસ્પી અને હાથમાં લઈ પ્રેસ કરતાં જ એકદમ સોફ્ટ ફરસી, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી, વડીલો પણ સરળતાથી ખાઈ શકે ને તેવી સોફ્ટ સ્વાદિષ્ટ આ ચકરી દિવાળીમાં બનાવશો ને તો ઘરના સાથે મહેમાનોને પણ એટલી જ ભાવશે. ઘઉંના લોટની આ ચકરી એકદમ સ્વાદિષ્ટ અને ફરસી તો બને જ છે, પણ જો તમને ચકરી બનાવવાની આ પ્રોસેસ લાંબી લાગતી હોય ને તો આપણે બીજી રીતથી માત્ર 15 થી 20 મિનિટમાં ઇન્સ્ટન્ટ ચકરી બનાવીએ. ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે મિક્સરના જારમાં 1/4 કપ દાળિયાની દાળ લઈશું. જારનું ઢાંકણ ઢાંકી દાળને પીસી પાવડર બનાવી લેવાનો છે. હવે મોટા બાઉલમાં ચાળણી રાખી દાળિયાની દાળનો પાવડર ઉમેરી અને ચાળી લઈશું. તુરંત જ ચડાઈ ગયા પછી ચાળણીમાં ઉપરની સાઈડ ના ચડાયેલા દાળિયાના ભૂકાને અલગ કાઢી લેવાનો છે. ફરી ચાળણી રાખી 1 કપ ચોખાનો લોટ ઉમેરી તેને પણ ચાળી લેવાનો છે. ચોખાનો લોટ પણ ચડાઈ ગયા પછી ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે લોટમાં મસાલો પણ કરી લઈએ. જેના માટે 1 ટીસ્પૂન આદુ લીલા મરચાંની પેસ્ટ, 2 ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1/8 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન મીઠું અને 1/4 કપ ખાટું દહીં ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરશું. હવે બધું હાથ વડે મિક્સ કરી દઈશું, જેથી લોટ મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય. આ ચકરી છે ને તે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે ચોખાનો લોટ બાફવાની જરૂર નથી, પણ દાળિયાને પીસી અને સાથે ઉમેરવાથી લોટમાં એકદમ સરસ બાઇન્ડિંગ પણ આવશે અને દાળિયાની દાળથી ચકરીનો સ્વાદ એકદમ સરસ આવે છે. બધું મિક્સ કર્યા પછી નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય ને તેવું પાણી જોઈતું પૂરતું લઈ અને ઉમેરતા જઈશું અને ઇન્સ્ટન્ટ ચકરી માટેનો લોટ બાંધી અને તૈયાર કરી લેવાનું છે. અહીં હવે બહુ વધારે કઠણ પણ નહીં અને વધારે સોફ્ટ પણ નહીં તેવો લોટ બંધાઈ ગયો છે. તો આ લોટને કૂણવવા ના રાખતા ચકરી પાડી જ લઈએ. જેના માટે પહેલી ચકરી બનાવી હતી ને તેમજ સેવ ગાંઠિયાનું મશીન અને ચકરી પાડવાની પ્લેટ લઈશું અને બંનેમાં એકદમ સરસ તેલ પણ લગાવી લેવાનું છે, જેથી લોટ છે ને તે બિલકુલ મશીનમાં ચીપકશે નહીં. હવે બાંધેલા ચકરીના લોટને આ રીતે લાંબો રોલ જેવો કરી લઈશું અને ત્યાર પછી મશીનમાં ઉમેરી દેવાનો છે. 1 જ કપ ચોખાના લોટની ઇન્સ્ટન્ટ ચકરી બનાવી છે ને માટે ચકરી માટેનો બધો લોટ છે ને તે મશીનમાં સમાઈ ગયો છે. તો હવે ચકરીની પ્લેટ રાખી અને મશીન પણ ઉપરથી ટાઈટ બંધ કરી દીધું છે. હવે ડીશમાં કે પછી ચોખ્ખી સરફેસ પર આ રીતે મશીનથી ચકરી પાડી લેવાની છે. જુઓ, ચોખાનો લોટને બાફ્યો નથી ને છતાં પણ તૂટ્યા વગરની એકદમ સરસ ચકરી પડી રહી છે. અહીં જુઓ, 1 કપ ચોખાના લોટમાંથી બધી ચકરી પડી અને હવે તૈયાર પણ થઈ ગઈ છે. તો બીજી સાઈડ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તેલમાં ધીમે ધીમે કરી અને તૈયાર કરેલી ચકરી છે ને તે એક પછી એક તળવા માટે ઉમેરી દઈશું. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ ગરમ છે માટે ચકરી તેલમાં ઉમેરાઈ ગયા પછી ધીમે ધીમે કરી આ ચકરીઓ તળાઈ અને ઉપર આવશે. બસ ચકરી તળાઈ અને ઉપર આવી જાય ને એટલે એક પછી એક ચકરીની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને લગભગ 4 થી 5 મિનિટ સુધી વધારે આ ચકરીને સાઈડ ચેન્જ કરતા જઈ અને તળાવવા દઈશું, જેથી ચકરી છે ને તે અંદર સુધી તળાઈ પણ જાય અને તેનો ગોલ્ડન બ્રાઉન કલર પણ જળવાઈ રહે. અહીં ચકરી એકદમ સરસ તળાઈ ગઈ છે, તો હવે તેને તેલમાંથી નિતારી અને બહાર એક ડીશમાં કાઢી પણ લઈશું. આ ચકરીને તળાતા આશરે 5 થી 6 મિનિટ જેવો સમય થયો છે. આ જ રીતે બધી ચકરી છે તે તેલમાં ઉમેરતા જઈશું અને પહેલી ચકરી તળીને તેમ તળતા જઈશું.
અહીં જુઓ, આ રીતે બધી ચકરી તળાઈ ગઈ છે. એકદમ મસ્ત ક્રિસ્પી ચકરી બની અને તૈયાર છે. આટલી ચકરી બનાવવામાં મને માત્ર 20 મિનિટ જેવો જ સમય લાગ્યો છે અને પીરસ્યા પછી હાથમાં લઈ પ્રેસ કરતાં એકદમ સોફ્ટ, તુરંત ટુકડા થઈ અને ભૂકો થઈ જાય તેવી સોફ્ટ આ ચકરી બની છે. તો આ ઇન્સ્ટન્ટ ચકરી બનાવવાની એકદમ સરળ રીત છે ને. તો ફ્રેન્ડ્સ, આ દિવાળી પર જો ઘઉંના લોટની ચકરી બનાવી હોય ને તો ચકરી બનાવવાની ઓરિજિનલ રીતથી એ બનાવજો. અને જો તમારી પાસે સમય ના હોય ને તો ચોખાની ઇન્સ્ટન્ટ ચકરી બનાવજો. અને પછી કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો કે તમને ચકરીની કઈ રીત વધારે પસંદ આવી. સાથે જ બંને રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દિવાળી માટે અનેક નવા નાસ્તા અને ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.